નમસ્તે વિદ્યાર્થી મિત્રો, શ્રી શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં ને? આજે આપણે સામાન્ય જ્ઞાન ક્વિઝ માસ્ટર ધોરણ 2માં પાઠ આપણે 12મો કરવાનો છે, ભારતનું ચલણીય નાણું. પહેલાં આપણે ભારતના રાષ્ટ્ર ચિહ્નો, તો આપણે એ પાઠ આપણે શીખા કે આપણો પહેલો એ પાઠ છે કે આપણે જે જોઈએ છીએ, આપણે પાઠ કર્યો કે આપણા ભારતના રાષ્ટ્રીય પ્રતીકો. હવે આપણે આવ્યા છીએ આપણા ભારતના, જુઓ અહીંયા ભારતનું ચલણીય નાણું. ચલણીય નાણું એટલે કે જે આપણા રૂપિયા છે એને આપણે શું કહીએ? ચલણીય નાણું. હાલનું જે ચલણીય નાણું છે એ આપણે આ ચિત્રમાં બતાવેલું છે. તો જુઓ, આપણે જોઈએ છીએ કે 50 પૈસાનો એક સિક્કો, તો આ આપણો છે એ 50 પૈસાનો આપણને સિક્કો બતાવે છે. જો એવા 2 50 પૈસા આપણે ભેગા કરીએ ત્યારે આપણને 1 રૂપિયો થાય. તો આ આપણને બતાવ્યું છે 50 પૈસાનો એક સિક્કો. એવી જ રીતે જુઓ, આ જે છે 1 રૂપિયાનો સિક્કો જોવા મળે છે. તો આપણું શું છે? આપણું ચલણીય નાણું છે. તો અહીંયા છે કે આપણો 2 રૂપિયાનો સિક્કો, આ પણ 2 રૂપિયાનો સિક્કો અહીંયા છે. તો આ 50 પૈસા, 1 રૂપિયો, 2 રૂપિયા, 5 રૂપિયાનો સિક્કો અને 10 રૂપિયાનો સિક્કો જોવા મળે છે. તો આ શું કહેવાય? ભારતનું ચલણીય સિક્કા. આ જે છે એને આપણે શું કહીએ? ભારતના આપણા ચલણીય સિક્કા છે એ છે. હવે કે છે આપણી ચલણીય નોટો, તો આપણે જોઈએ છીએ નોટોમાં 1 રૂપિયાની, 2 રૂપિયાની, 5 રૂપિયાની, 10 રૂપિયાની નોટ, આ બધું તમને પિક્ચરમાં બતાવે છે. જો આ છે 1 રૂપિયાની નોટ, અહીંયા છે આ 2 રૂપિયાની નોટ, અહીંયા છે 5 રૂપિયાની નોટ. હવે આપણે 1 રૂપિયાની નોટ ને 2 રૂપિયાની નોટ જોતા નથી, કારણ કે હાલના સંજોગોમાં એ 2 રૂપિયાની અને 1 રૂપિયાની નોટ આપણે બંધ થઈ ગઈ છે. તો હવે આપણે જોઈએ છીએ કે 5 રૂપિયાની નોટ, 5 રૂપિયાની નોટ પણ આપણે જોવા મળતી નથી. આ પણ શું છે? એક ચલણીય નોટો જ છે. પછી તો આ 10 રૂપિયાની નોટ છે, અહીંયા તો કે આ આપણું પિક્ચર બતાવે છે 20 રૂપિયાની નોટ, અહીંયા તો આ છે 50 રૂપિયાની નોટ, આ છે 100 રૂપિયાની નોટ, અહીંયા તો કે 200 રૂપિયાની નોટ અત્યારે આપણી પાસે છે જ. આપણે જોઈએ છીએ 200ની નોટ, 500ની નોટ અને આ છે 2000ની નોટ. તો સૌથી મોટી નોટ આપણે જોવા મળે છે, સૌથી મોટી નોટ કઈ છે? તો કે 2000ની નોટ. એ રૂપિયાનો સંકેત, આ સંકેત ઈસવીસન 2000થી અમલમાં આવેલો છે. આ આપણે જોઈએ છીએ ક્યારથી અમલમાં આવ્યું છે? તો કે 2010થી આ બધા સિક્કા અને નોટ અમલમાં આવેલી છે. તો આ શું છે? તો કે ભારતનું ચલણીય નાણું છે. આ બધા છે 5 રૂપિયા, 50 પૈસા, 1 રૂપિયાનો સિક્કો, 2 રૂપિયાનો સિક્કો, 5 રૂપિયાનો સિક્કો અને 10 રૂપિયાનો સિક્કો, આ ચલણીય સિક્કા દર્શાવે છે. અને આ બધી છે એ આપણા ચલણીય નોટો છે. તો આપણે આ રીતે સૌથી મોટી નોટ દર્શાવવામાં આવે છે 2000ની. તો સૌથી આપણી મોટી નોટ કઈ છે? તો 2000ની. એ જ રીતે આપણે અહીંયા જોઈએ પાછળ કે આ છે, અહીંયા તો આપણે દર્શાવે છે કે આ નોટ શેની છે ઓળખો અને કહો. તો આપણે અહીંયા લખેલું છે કે 2 રૂપિયાની. તો આ નોટ છે એ 2 રૂપિયાની છે. હવે આ નોટ છે એ કેટલાની છે? તો કે આ નોટ છે એ 50 રૂપિયાની છે. તો તમારે અહીંયા તમારા ખાનામાં લખવાનું છે 50 રૂપિયા. તો દરેક પોતાની સ્વાધ્યાય પોથીમાં આજે આ જ રીતે મારી સાથે તમારે લખવાનું છે. નીચેના ઓળખો રૂપિયા અને કહો. તો આપણે જોયું આજે હું ધોરણ 2માં ક્વિઝ માસ્ટર કરાવું છું, પાઠ આવશે આપણો છેલ્લો છે સ્વાધ્યાય પોથીમાં, પાઠ છે આપણો 12મો. હવે આપણી સ્વાધ્યાય પોથીમાં જે છે એ આ કમ્પ્લીટ આપણું સ્વાધ્યાય પોથી છે. તમારી જીકેની સ્વાધ્યાય પોથી અહીંયા પૂરી થશે. તો આ નોટ ઓળખો અને લખો. તો તમને બધાને ઓળખો જ છો, મેં તમને ઓળખાવ્યા હતા સિક્કા અને નોટો. તો આ નોટ છે એ આપણે ઓળખી, તો આપણને બધાને ખબર છે કે આ નાની નોટ છે, સૌથી નાની નોટ તો કે 2 રૂપિયાની. હવે આ નોટ છે એ તમારે ઓળખવાની છે. તો આપણે બધાએ જો રૂપિયા તો બધા ઓળખી શકે છે. તો આ કઈની નોટ છે? તો કે આ અહીંયા લખેલું છે 50. તો આ અહીંયા લખવાનું થશે આપણે કે 50 રૂપિયા, ભારતીય ચલણીય નોટો. ઓલું મેં તમને બતાવ્યું હતું એ આપણા છે
સિક્કા અને નોટોની ઓળખ તમને દર્શાવી હતી. તો અહીંયા તમારે લખવાનું થશે કે 50 રૂપિયા. તો દરેક પોતાની સ્વાધ્યાયપોથીમાં પેજ નંબર 36માં લખશે પ્રશ્ન પહેલો, ઓળખો અને લખો. તો તમારે તમારી સ્વાધ્યાયપોથીમાં લખવાનું છે અહીંયા 50 રૂપિયા. હવે છે કે આ નોટ તમે છે એ શેની છે તમારે ઓળખવાની છે. તો આપણી પાસે નોટો હોય જ છે, આપણે જોઈએ છીએ. તો આપણે બધાને ખબર છે કે આ છે 10 રૂપિયાની નોટ છે. તો અહીંયા તમારે લખવાનું છે કે 10 રૂપિયા. તો નીચેનું જે ખાનું આપેલું છે એમાં તમારે ઓળખી અને લખવાનું છે. તો જો મેં પણ લખ્યું, તમારે પણ તમારી સ્વાધ્યાયપોથીમાં લખવાનું છે 10 રૂપિયા. હવે આ નોટ છે એ કઈ છે? તો આ આપણી ભારતીય ચલણીય નોટ છે. તો આ કઈ છે? તો કે 5 રૂપિયાની. તો અહીંયા તમારે લખવાનું છે 5 રૂપિયા. તો તમારા ખાનામાં તમે લખી શકો છો આ રીતે. હવે કીધું છે કે નીચેના જોડકા ઓળખો, નીચેના જોડકા જોડો કેવી રીતે? તો કે અવિભાગ નોટોની સંખ્યા આપી છે અને બ વિભાગમાં એની કિંમત આપેલી છે. તો જો 50 રૂપિયાની બે નોટ, તો આપણે જોઈએ છીએ 50 અને 50 ભેગા કરીએ તો 50 વત્તા 50 તો કેટલા થાય? તો 100. તો અહીંયા જે 100 લખેલા છે 100 રૂપિયા એની સાથે તમારે જોડવાનું છે. તો અહીંયા તમારે જે 100 રૂપિયાની નોટ લખેલી છે પહેલું અમાંથી તમારે બીજા અમાં છે ત્રીજો નંબર, ત્રીજો ક્રમ લખેલો છે 100 રૂપિયા. તો તમારે અહીંથી તમારે જોડી દેવાનું છે મારી સાથે જ. તો દરેક 100 છે ત્યાં જોડશે. હવે કે છે 20 રૂપિયાની 10 નોટ, તો આપણે 20 રૂપિયાની 1 નોટ, 20 રૂપિયાની 2 નોટ, એટલે 2 નોટ એટલે કેટલા થયા 40, અને 4 નોટ એટલે 80, અને એમાં પણ આપણે પાછા 20 ઉમેરીએ એટલે કેટલા થાય? તો કે 20 એટલે અહીંયા આપણે આવશે 20, તો 20 તો 40, પછી 40 10 નોટનું આપણે કીધું છે, 5 નોટ નહીં. તો આપણે 10 નોટ ઉમેરીએ તો આપણે કેટલા થશે? તો કે 200 રૂપિયા. તો તમારે અહીંથી તમારે જોડવાનું છે 200 રૂપિયામાં. તો દરેકે પોતાની સ્વાધ્યાયપોથીમાં આ રીતે 200 રૂપિયા લખેલું છે ત્યાં તમારે જોડી દેવાનું છે. હવે કીધું 100 રૂપિયાની 5 નોટ, તો 100 રૂપિયાની 1 નોટ એટલે આપણે 100 રૂપિયા કીધા, પછી બીજા 100 ઉમેરીએ તો કેટલા થાય? તો કે 200. હવે ત્રીજા 100 ઉમેરીએ એટલે કેટલા થાય? 300. ચોથા 100 ઉમેરીએ એટલે કેટલા થાય? 400. અને પાંચમા 100 ઉમેરીએ એટલે કેટલા થાય? 500. તો અહીંયા છે તમારે 500 રૂપિયા જે લખેલા છે ત્યાં તમારે આ રીતે જોડવાનું છે 500 રૂપિયા. તમારે લખવાનું નથી, પણ જો અહીંયા પહેલું ખાનું જે આપેલું છે 500 રૂપિયા, ત્યાં તમારે કઈ ક્રમ અનો ત્રીજો એને તમારે ક્રમ બમાં પહેલું જોડવાનું છે 500 રૂપિયા. હવે કીધું છે 500 રૂપિયાની 4 નોટ, તો 500 રૂપિયાની 1 નોટ એટલે આપણે કેટલા કીધા? 500 રૂપિયાની 1 નોટ એટલે 500 રૂપિયા થાય. હવે 2 નોટ એટલે તો કે 1000 થાય, પછી 3 નોટ એટલે 1500 થાય, અને 4 નોટ એટલે કેટલા થાય? તો કે 4 નોટ એટલે સૌથી જે મોટી નોટ મેં તમને ચિત્રમાં દર્શાવી હતી એ કઈ નોટ હતી? તો કે 4 નોટ. એટલે જુઓ અહીંયા 4 નોટ એટલે આપણે અહીંયા સૌથી મોટી નોટ છે આ, સૌથી મોટી નોટ આપણી 2000ની, એટલે 4 નોટ આપણે 5ની ભેગી કરીએ 500ની એટલે કેટલા થાય? તો કે આ જે 4 નોટ 2000ની ભેગી કરીએ એટલે કેટલા થાય? તો અહીંયા આપણે દર્શાવેલું છે 2000 રૂપિયા. તો તમારે 500ની 4 નોટ એટલે અહીંયા કેટલા કરવાના છે? તો કે 2000 રૂપિયા. તો તમારે અ અને બના જોડકા જોડવાના છે આ રીતે. જુઓ તમે તમારો વિડીયો જોજો, અને વિડીયો જોઈ અને તમારે સમજી અને તમારે લખવાનું છે ચલણી નોટો અને ચલણીય સિક્કાઓ મેં તમને સમજાવ્યા એ રીતે. હવે કીધું છે કે વિચારો અને લખો. જો મહેશ 47 રૂપિયાની વસ્તુઓ લે છે, કેટલા રૂપિયાની? તો કે 47 રૂપિયા. તો દુકાનદારે કેટલા રૂપિયાની એક નોટ આપશે જેથી તેને 53 રૂપિયા પાછા મળે? તો દુકાનદાર છે એ જો એમાં 5 રૂપિયાની 1 નોટ આપે, બરાબર? એટલે 5 રૂપિયાની 1 નોટ એટલે 47માં 5 ઉમેરીએ તો 48, 49, 50, 51 અને 52 રૂપિયા થયા. તો 5 રૂપિયાની આપણે 1 નોટ આપે અને 1 રૂપિયાની આવશે કેટલી નોટ? તો 1 રૂપિયાની 3 નોટ આવે. 1 રૂપિયાની 3 નોટ, 5 રૂપિયા
પછી 6 7 8 અહીંયા 47 તો કે 48 49 50 51 52 અને 53 તો 5 રૂપિયાની તો એક નોટ અને 1 રૂપિયાનો એક સિક્કો પાછો મળે અહીંયા તો 5 રૂપિયાની કેટલી નોટ આવે તો કે એક જ નોટ હવે કીધું ધૂન પાસે 20 રૂપિયા છે તેને અડધા તેની બેન રેશન રેનને આપવાના છે તો ધૂન રેનને કેટલા રૂપિયા આપશે તો જો એની પાસે કેટલા રૂપિયા હતા તો કે 10 રૂપિયા એને એના અડધા રૂપિયા આપી દેવાના તો કઈ નોટ આપશે અને ક્યાં સિક્કા આપશે તો આપણે અહીંયા જોશું કે 5 રૂપિયાની એક નોટ આપશે અને 5 5ના કેટલા સિક્કા આપશે તો કે 5 5ના 5 સિક્કા આપશે 5 રૂપિયાના 1 1 5 સિક્કા તો કેટલા રૂપિયા થઈ ગયા તો અહીંયા થશે 10 રૂપિયા 5 રૂપિયાની એક નોટ અને 5 5ના 5 સિક્કા એટલે અહીંયાથી 5 અને 5 10 કારણ કે એની પાસે કેટલા હતા 20 રૂપિયા અને 20 રૂપિયામાંથી એને કેટલા આપી દેવાના હતા તો કે 10 રૂપિયા તો 10 રૂપિયામાં એક જ નોટ ઉમેરવાની હતી તો એક નોટ જો એક જ નોટ આપણે કરીએ તો આપણે ખાલી 10 રૂપિયા થઈ જાય પણ સિક્કા અને નોટ સાથે ઉમેરવાના હતા તો 5 રૂપિયાની નોટ આપવી પડે અને 5 રૂપિયાના 1 1 સિક્કા આપવા 1 રૂપિયાના 1 1 સિક્કા 5 આપવા પડે હવે એવી રીતે ધૂન પાસે 5 રૂપિયાના 2 સિક્કા છે તો તેની પાસે કુલ કેટલા રૂપિયા થાય તો 5 રૂપિયાના 2 સિક્કા ઉમેરીએ તો 5 ને 5 કેટલા થાય તો 5 ને 5 કેટલા થાય તો કે 10 રૂપિયા તો અહીંયા આપણે શું લખશું તો તમારે જવાબમાં લખવાનું થશે કે 10 રૂપિયા થાય હવે કીધું પ્રજવલ પાસે હાલના ચલણી મોટામાં મોટી રકમની એક નોટ છે તો તેની પાસે કેટલા રૂપિયા હશે તો મેં તમને બતાવ્યું હતું એમ કે સૌથી મોટી નોટ છે કઈ છે તો સૌથી મોટામાં મોટી નોટ છે 2000 રૂપિયા તો એને એની પાસે હાલના ચલણની સૌથી મોટામાં મોટી નોટ એક જ છે તો કઈ આવે તો અહીંયા તમારે લખવાનું રે 2000 રૂપિયા તો એની પાસે કેટલા રૂપિયાની નોટ હોય તો 2000 રૂપિયાની નોટ અહીંયા હોય આ રીતે તમારે લખવાનું છે હવે કીધું કે પ્રશ્ન ક્રમ 5 કે સ્મિત પાસે 2 રૂપિયાના અને 5 રૂપિયાના કેટલા સિક્કા છે તેને 20 રૂપિયાનો આઈસ્ક્રીમ ખાવો છે તો 2 રૂપિયાના કેટલા સિક્કા થાય તો કે 5 અહીંયા 2 રૂપિયાના 5 સિક્કા અને 5 રૂપિયાના 2 સિક્કા તો આ રીતે 5 રૂપિયાના 2 રૂપિયાના 5 સિક્કા એટલે 10 અને 5 રૂપિયાના 2 સિક્કા એટલે બીજા 10 તો 10 અને 10 કેટલા થઈ ગયા 20 રૂપિયા થઈ ગયા તો એને કેટલા સિક્કા આપવા પડે તો અહીંયા તમારે 5 લખવા પડે અને અહીંયા 5 રૂપિયાના 2 સિક્કા લખવા પડે આ રીતે તમારી સ્વાધ્યાયપોથીમાં તમારે પેજ નંબર 36માં તમારે લખી લેવાનું છે આ જીકેની બુકમાં તમારી જીકે છે એ આજે કમ્પ્લીટ પૂર્ણ છે તમારે પણ તમારી સ્વાધ્યાયપોથી કમ્પ્લીટ પૂરી કરી લેવાની છે આજે તમારી સ્વાધ્યાયપોથી પૂરી છે એટલે તમારી દર સ્વાધ્યાયપોથી જીકેની છે એમાં કમ્પ્લીટ પૂરું હોવું જોઈએ તો આ રીતે તમે પૂરું કરી લેજો ધોરણ 2માં તમારી સ્વાધ્યાયપોથી આજે પૂરી કરવાની છે અને તમને મેં આ પાઠ સમજાવ્યો એ રીતે તમારે લખી લેવાનું છે નમસ્તે વિદ્યાર્થી મિત્રો